હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ રૂ જેવા પોચા થેપલા બનાવવાની રેસીપી। થેપલા તો આપણે બધાના ઘરે બનતા જ હોય છે, પણ જો બન્યા પછી ચવડ થઈ જાય અથવા તો તેમાં તેલ ચડી જાય છે તો આ વિડીયો ખાસ જોજો। વિડીયોમાં હું તમને જણાવીશ કે શું એડ કરવાથી તમારા થેપલા એકદમ રૂ જેવા સોફ્ટ બનશે અને સાથે સાથે શું એડ કરવાથી થેપલામાં બિલકુલ પણ તેલ ના ચડશે। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો ને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રૂ જેવા સોફ્ટ થેપલા બનાવવા માટે અહીંયા મેં અડધી કપ ઘઉંનો લોટ લીધો છે। જે આપણે રોટલી બનાવવા માટે લઈએ છીએ એ જ લોટ મેં ચાળીને લીધો છે, તો આપણે લોટને ચાળવું જરૂરી છે। ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરીશું। તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ, અડધી ચમચી લાલ મરચું એડ કરશું। ત્યારબાદ તેમાં ચપટી હિંગ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। હવે આપણે મસાલાને લોટ જોડે મિક્સ કરી લઈશું। જનરલી આપણે બધું એકી સાથે એડ કરી અને પછી લોટ બાંધી દઈએ છીએ, આપણે એમ નથી કરવાનું। 1 બાય 1 વસ્તુ એડ કરશું અને પછી આપણે મિક્સ કરી અને લોટ બાંધીશું। ત્યારબાદ હવે આપણે મેથીને 3 થી 4 વાર સારા પાણીએ વોશ કરી થોડું પાણી અંદર એડ કરી દઈશું, એટલે હજુ પણ કોઈ કચરો કાં તો માટી હોય એ નીચે પાણીમાં બેસી જાય અને પાણી નિતારી મેથીને આપણે લોટમાં એડ કરી દઈશું। અહીંયા મેં 1 કપ મેથી એડ કરી છે। હવે આપણે થોડી ધાણાભાજી એડ કરી દઈશું, ધાણાભાજીને પણ આપણે વોશ કરી લેવી। ત્યારબાદ આપણે ધાણાભાજી અને મેથીને લોટ જોડે મિક્સ કરી લઈશું। આમ કરવાથી તમને ખબર પડશે કે કેટલું પાણી એડ કરવાનું છે। જો તમે બધું એકી સાથે એડ કરી દેશો તો લોટ તમારો ઢીલો થઈ જશે। હવે આપણે 1/4 કપ બેસન એડ કરીશું। બેસન એડ કરવાથી ટેસ્ટ પણ સારો આવશે અને સાથે તેલ પણ બહાર નહીં ફૂટશે। ત્યારબાદ આપણે થેપલાને રૂ જેવા સોફ્ટ બનાવવા માટે 2 ચમચી દહીં એડ કરશું। દહીં એડ કરવાથી એકદમ સરસ રૂ જેવા સોફ્ટ થેપલા બનીને તૈયાર થાય છે। દહીં અને બેસનને લોટ જોડે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે મોણ એડ કરશું। અહીંયા હું 1/2 ચમચી તેલ એડ કરીશ અને મોણને લોટમાં સરસ મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા હું બધું જ સ્ટેપ બાય સ્ટેપ એડ કરતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું। તમે પણ આ રીતે લોટ બાંધશો તો આઈ એમ શ્યોર તમારા થેપલા પણ એકદમ સરસ રૂ જેવા સોફ્ટ બનીને તૈયાર થશે। હવે આપણે થોડું પાણી એડ કરી એક સરસ સોફ્ટ ડો બાંધીને તૈયાર કરી લઈશું। તમે જોઈ શકો છો સરસ સોફ્ટ ડો બાંધીને તૈયાર કરી લીધો છે। આ ડો બાંધવામાં મેં એપ્રોક્સિમેટલી 1 કપ જેટલું પાણી યુઝ કર્યું છે। હવે આપણે કવર કરી અને ડોને 10 મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકશું। 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો ડો એકદમ સરસ સેટ થઈ ગયો છે। આપણે એકવાર ફરી મસળી લેશું। ત્યારબાદ હવે આપણે એક મોટો પોર્શન લઈ એને સિલિન્ડ્રિકલ શેપ આપીશું અને એમાંથી તમારે જે પણ સાઇઝના થેપલા વણવા હોય એ સાઇઝના નાના નાના લુવા બનાવીને તૈયાર કરી લઈશું। ત્યારબાદ આપણે એક પોર્શન લઈ એકદમ સરસ ગોળ લુવું તૈયાર કરી લઈશું। ત્યારબાદ આપણે તૈયાર કરેલા લુવાને સૂકા લોટ વડે ડસ્ટિંગ કરીશું। ધ્યાનમાં રાખવું કે બહુ વધારે પડતો લોટ થેપલા વણવામાં યુઝ ના કરવો। જો વધારે લોટ યુઝ કરશો અને થેપલા ઉપર લોટ રહી જશે તો થેપલા તમારા કડક બનશે। તો ઓલવેઝ કોશિશ એવી જ કરવી કે મિનિમમ એટલે ઓછામાં ઓછો સૂકો લોટ યુઝ કરીને થેપલા વણવા। અને જો તમારો લોટ ઢીલો થઈ જાય, તમે વધારે લોટ યુઝ કરતા હો તો થેપલા વણાઈ જાય પછી એક ક્લીન નેપકિન અથવા તો હાથથી એક્સ્ટ્રા લોટને રિમૂવ કરી લેવો। તમે જોઈ શકો છો અહીંયા મેં થેપલું વણી લીધું છે।
આપણે થેપલાને બહુ પતલું પણ નથી વળવાનું. તમે બહુ પતલું વણશો તો થેપલું ચવડ થઈ જશે. તૈયાર થેપલાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે હું બીજા થેપલા પણ વણી લઈશ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ થેપલા વણીને તૈયાર કરી લીધા છે. આપણે બધા જ થેપલા પહેલાં વણી લઈશું અને પછી એકી સાથે બધા થેપલાને જોડાવશું. હવે આપણે થેપલાને શેકી લઈશું. તેના માટે તમે નોનસ્ટિક પેન અથવા તો કાસ્ટ આયર્નનો જે તવો આવે એ પણ તમે લઈ શકો છો. નોનસ્ટિક પેન ગરમ થઈ જાય ત્યારબાદ આપણે થેપલું એડ કરી દઈશું. તમે જોઈ શકો છો ઉપર થોડા નાના નાના બબલ આવી ગયા છે. આપણે થેપલાની સાઈડને ચેન્જ કરી દઈશું અને ઉપરની સાઈડ ઉપર આપણે તેલ અપ્લાય કરી લઈશું. તેલ અપ્લાય થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો ઉપર પણ બબલ આવી ગયા છે. આપણે ફરીથી સાઈડને ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડ પણ આપણે તેલ અપ્લાય કરી લઈશું. બહુ વધારે તેલ અપ્લાય નથી કરવાનું. હવે આપણે આ રીતે સાઈડને ચેન્જ કરતાં કરતાં થેપલાને બે સાઈડથી એકદમ સરસ શેકી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર પણ આવ્યો છે અને સાથે સાથે ઉપર બ્રાઉન સ્પોટ પણ આવી ગયા છે. તો આ આપણું થેપલું એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આ જ રીતે આપણે બીજા બધા થેપલા પણ શેકી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું બીજું થેપલું પણ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. આ જ રીતે મેં બીજા બધા જ થેપલા શેકી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ રૂ જેવા અને તેલ બિલકુલ પણ નહીં રહે એવા થેપલા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. થેપલાને તમે દહીં અથવા તો સૂકી ભાજી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું, થેપલાને ગરમ ગરમ કેસરોલમાં બિલકુલ એડ ના કરવા. ગરમ એડ કરશો તો એની વરાળથી એકદમ સોગી થઈ જશે. માટે આપણે થેપલાને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી ત્યારબાદ આપણે આ રીતે એક ઉપર એક મૂકી બંચ બનાવશું અને આપણે કેસરોલમાં મૂકી દઈશું. તો રેડી છે આપણા એકદમ રૂ જેવા સોફ્ટ થેપલા બનીને. તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તમારા થેપલા પણ એકદમ સોફ્ટ રૂ જેવા પોચા બનશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને થેપલા કેવા બન્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે સાથે ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.